ઓકે, સો આશરામાં એક ચીજ ઘણું કોમન હોય છે એન્ડ દેટ ઇઝ સોર થ્રોટ, કેમ કે સૌથી જ્યાદા યુસેજ આ ગલાનું થાય છે, વેધર ઇટ ઇઝ અ ઝાકિરીન ઓર બીજીઆઈનો મેમ્બર હોય યા કોઈ બી ખિદમત ગુજારો હોય, સગલાને ઓવર યુસેજ ઘણું થાય છે બિકોઝ યસ ઇન્સ્ટ્રક્શન્સ ઘણા આપવાના છે, નિઝામ બધા કરવાનું છે. તો હવે હરવાર તો ગરમ પાણી સાથે લઈને નહીં ચાલે, ઠંડુ બી પીવામાં આવી જ જશે, રોકી નહીં શકતા બિકોઝ ગરમી ઇતની છે, હ્યુમિડિટી ઇતની છે, તો પીવાનું મન થઈ જ જશે. એન્ડ ઓફકોર્સ લોટ ઓફ થિંગ્સ યુ વિલ ગેટ ઓન ધ સર્વિસ ઓલ્સો. સો એક હેન્ડી આ બનાવ્યું છે જિંજર હની, પહેલાં બી હતું. આ થોડું શું એને બેટર કરેલું છે કે ઇઝીલી આપ એને હેન્ડલ કરી શકો અને જીવારે બી જરૂરત પડે ગલું થોડું બેસી જાય તો ગલા આપણી આવાજને સ્ટ્રેસ આપવા કરતાં યા આવાજને સ્ટ્રેન કરવા કરતાં જસ્ટ ટેક આઉટ ફ્રોમ યોર પોકેટ એન્ડ just 1 or 2 drops, it will soothe your throat for next 3-4 hours. That's all. So you can avoid medicines. જરૂરત નથી મેડિસિન્સની, એન્ટીબાયોટિક્સની, કોલ્ડ કોફની મેડિસિન્સની. 1 ginger honey from MHS will serve the purpose. Thank you very much.